દિવાળીના તહેવારમાં નાસ્તા માટે આજે આપણે એકદમ નવા જ સ્વાદ સાથે ક્રિસ્પી એવી મસાલા ફરસી પૂરી બનાવશું। તો સાદી પૂરી કરતાં થોડી અલગ રીતે બનતી આ પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પૂરી બનાવીને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। તો મસાલા ફરસી પૂરી બનાવવા માટે મેં અહીં વજનમાં 500 ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે। હવે લોટમાં અડધી વાટકી ધાણા ભાજી નાખશું। 3 જેટલા તીખા લીલા મરચાંને આ રીતે ક્રશ કરીને લીધા છે તે એડ કરશું। અડધી ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી જીરું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી અજમાને હાથથી આ રીતે ક્રશ કરીને નાખશું। અડધી ચમચી મરી પાવડર। હવે પૂરી એકદમ ફરસી અને ક્રિસ્પી બને તે માટે મોણ એડ કરશું। તો મોણમાં 2 પાવડા જેટલું તેલ નાખશું અને તેની સાથે 2 ચમચી ઘી એડ કરશું। ઘી એડ કરવાથી પૂરી એકદમ ફરસી બને છે। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખશું। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેશું। જો તમને લસણનો ટેસ્ટ પસંદ હોય તો તમે પૂરીમાં લસણ પણ એડ કરી શકો છો। તો થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધશું। તો આપણે પૂરીનો લોટ ઢીલો નથી બાંધવાનો, કઠણ બાંધવાનો છે। તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે। હવે લોટમાં થોડું એવું તેલ નાખીને લોટને સારી રીતે કૂણવી લઈએ। તો લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે। હવે લોટને 20 થી 30 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈએ। તો 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તો લોટને જોઈ લઈએ। તો લોટ સારી રીતે સોફ્ટ થઈ ગયો છે। તો લોટને એકવાર સારી રીતે કૂણવી લઈએ। હવે લોટમાંથી આ સાઈઝના નાના નાના લુવા બનાવી લઈએ। હવે એક પાટલી લઈને પૂરી વણી લઈએ। તો આપણે આ પૂરીને એકદમ પતલી વણવાની છે જેથી પૂરી તળાઈ પણ જલ્દીથી જાય અને તળ્યા પછી પોચી પણ ન રહે। તો આટલી પતલી પૂરી વણવાની છે। હવે એક ચપ્પુથી આ રીતે કટ લગાવી દેશું જેથી પૂરી ફૂલે નહીં। હવે આ જ રીતે બધી જ પૂરી વણીને તૈયાર કરી લેશું। હવે પૂરીને તળી લેશું। તો એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। આ રીતે પૂરીનો ટુકડો નાખીને ચેક કરી લેશું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે કઢાઈની સાઈઝ પ્રમાણે પૂરી નાખશું। તો પૂરી એડ કરીને પૂરીને બંને બાજુથી ફેરવીને સારી રીતે તળી લેશું। જ્યાં સુધી પૂરીનો કલર થોડો એવો ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી પૂરીને તળવાની છે। તો જ્યારે આપણે પૂરી તેલમાં નાખીએ ત્યાં સુધી ગેસની ફ્લેમ ફૂલ રાખવી અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવી જેથી પૂરી એકદમ ક્રિસ્પી થાય અને બળે નહીં। તો પૂરીને ઝારાની મદદથી આ રીતે ફેરવીને તળશું। તો તમે જોઈ શકો છો કે પૂરીનો કલર થોડો એવો બદલાઈ ગયો છે અને પૂરી સારી રીતે કડક પણ થઈ ગઈ છે। હવે પૂરીને બહાર કાઢી લેશું। તો આ જ રીતે બધી જ પૂરી તળી લેશું। તો
તો આપણી એકદમ ક્રિસ્પી અને મસાલેદાર ફરસી પૂરી બનીને તૈયાર છે. દિવાળીના આ તહેવારમાં એકવાર આ મસાલા પૂરી જરૂરથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને 1 મહિના સુધી પૂરી બનાવીને સ્ટોર પણ કરી શકો છો. 1 મહિના સુધી પૂરીનો ટેસ્ટ એવો ને એવો રહેશે, જરા પણ પોચી નહીં પડે. તમારા બાળકો હોસ્ટેલમાં રહેતા હોય તો તેને પણ બનાવીને આપી શકો છો નાસ્તા માટે. તો ફરસી પૂરીની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.